હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીસ કિચન। આજે આપણે બનાવીશું તહેવારો માટે ટ્રેડિશનલ રીતે બનતી મીઠાઈ બેસનના લાડુ કે લીસા લાડુ। ચાલો બનાવવાનું શરૂ કરીએ। લીસા લાડુ બનાવવા માટે મેં અહીં લીધું છે 4 કપ બેસન, અડધો કપ ઘી, 1/4 કપ નવસેકું ગરમ પાણી, 2 કપ ખાંડ, 1 ટીસ્પૂન એલચી પાવડર। એક બોલમાં બેસન લઈ તેમાં ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરીશું। ઘી અને બેસન સારી રીતે મિક્સ થઈ ગયું છે। નવસેકું ગરમ પાણી થોડું થોડું ઉમેરતા જઈને કઠણ લોટ બાંધીશું। લોટ કઠણ જ બાંધવાનો છે। તમે જોઈ શકો છો લોટ પરફેક્ટ તૈયાર છે। આમાંથી થોડો લોટ લઈ આ રીતે નાની સાઈઝના મુઠિયા તૈયાર કરીશું। હાથની આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈ બધા મુઠિયા તૈયાર કરીશું। આ રીતે મુઠિયાને વચ્ચેથી પ્રેસ કરીશું। મુઠિયા તૈયાર છે। ગેસ પર મેં પહેલેથી ઘી ગરમ કરવા રાખી દીધું હતું। ઘી ગરમ થઈ ગયું છે। મુઠિયાને તળી લઈશું। ગેસની ફ્લેમ સ્લો રાખીશું। સ્લો ફ્લેમ પર મુઠિયા તળીશું જેથી મુઠિયા અંદરથી સારી રીતે તળાઈ શકે। થોડીવાર પછી સાઈડ બદલી બંને બાજુથી ડાર્ક ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળીશું। મુઠિયા તળાઈ ગયા છે। પ્લેટમાં લઈ લઈશું। આ રીતે બધા મુઠિયા તળી લઈશું। મુઠિયા તળાઈ ગયા છે। તેને થોડીવાર માટે ઠંડા થવા દઈશું। મુઠિયા ઠંડા થઈ ગયા છે। તેના ટુકડા કરી લઈશું। મિક્સર જારમાં લઈ મિક્સર ચાલુ બંધ કરી પીસી લઈશું। મુઠિયા પીસાઈ ગયા છે। આ રીતે કરકરો પાવડર તૈયાર કરવાનો છે। ચાસણી તૈયાર કરીશું। પેનમાં ખાંડ, એક કપ પાણી ઉમેરી ગેસ ચાલુ કરીશું। મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સતત ચલાવીશું। 3 થી 4 મિનિટ પછી ચાસણી ચેક કરીશું। ચાસણી એક તારની તૈયાર છે। તમે જોઈ શકો છો કે ચાસણી પરફેક્ટ તૈયાર છે। ગેસ બંધ કરી ચાસણીને પીસેલા મુઠિયામાં એડ કરી મિક્સ કરીશું। સારી રીતે મિક્સ કરીશું। એલચી પાવડર, 2 ટેબલસ્પૂન ઘી, ઉમેરી સારી રીતે મિક્સ કરીશું। થોડું ઠંડુ થાય પછી હાથની મદદથી મિક્સ કરી નાની સાઈઝના લાડુ વાળીશું। આ રીતે બધા લાડુ તૈયાર કરીશું। તમે જોઈ શકો છો કે લાડુ કેટલા પરફેક્ટ બન્યા છે। લાડુ સર્વિંગ માટે તૈયાર છે। તેને મેં પિસ્તાથી ગાર્નિશ કર્યા છે। ગાર્નિશ કરવા ઓપ્શનલ છે। તો ફ્રેન્ડ્સ, તમે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરજો। રિશીસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાજુમાં આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસિપીના નોટિફિકેશન તરત જ મળે। થેન્ક યુ ફોર વોચિંગ।